सोशल मीडिया पर फेक अकाउंट बनाने पैसा मांगवाना किस्साओ वध्या। प्रतिष्ठित व्यक्ति नामनु डमी अकाउंट बनाने तना मित्रों ने मैसेज करीने पैसा मांगवामां आवे छे। नेता होय के अभिनेता होय, उद्योगपति होय के कोई अधिकारी, तमाम लोको बनी रहा छे शिकार। केवी रीते आ गैंग करे छे टार्गेट जोईए अहेवालमां। फेसबुक पर डमी अकाउंट, सगा वाहला पासे थी तोड़, साइबर गठिया माटे आवकनु साधन। आजकल साइबर गठिया बहु शातिर थी गया छे। फेसबुक पर जेना नामे पैसा पड़ावा होय तेनु डमी अकाउंट बनावी ले छे। पछी नेता होय के अभिनेता होय, उद्योगपति होय के कोई अधिकारी, तमाम ना सगा वाहला ने मैसेज करी पैसा नी मांग करे छे। आवो अनुभव जमालपुर ना धारासभ्य इमरान खेड़ावाला ने थयो। तेमना प्रोफाइल फोटो नो उपयोग करीने साइबर गैंग फेसबुक पर डमी अकाउंट बनावी लीधु अने मैसेंजर थी फेसबुक ना मित्रों ने पैसा नी जरूर होवानु कहीने पैसा नी मांग करी। आ मैसेज एटला झड़पथी वायरल थई गया कि एक महिला कार्यकर्ताए रूपया 10,000 अकाउंट मां नाखी दीधा। इमरान भाई ने आ ठगाई नी जाण थाय ए पहला तो आ क्रिमिनल सफल थई गया, परंतु इमरान भाई ने सतर्कताए बीजा अन्य लोकोना पैसा जता बचावी लीधा। આપણે આપણા સમજો આવા કોઈ પણ બહારથી કોઈ ફોન આવે તો તાત્કાલિક આપણે કોઈ માહિતી પણ ના આપવી જોઈએ, અને આવા ગુનેગારોને પકડવા માટે જ્યાં સુધી આપણને પોતે બી જાગૃત થવાની જરૂર છે। આજે હું પોતે વાત કરું કે ભાઈ મેં ફરિયાદ કરી દીધી, પછી મેં જઈને પાછળ જઈને જોયું જ નહીં કે એનો ગુનેગાર પકડાયો છે કે નહીં। જ્યારે પેપરમાં કે આપણે કોઈ ન્યૂઝમાં જોઈએ છીએ ત્યારે ખબર પડે છે કે આ ગુના સાથે સંકળાયેલો વ્યક્તિ પકડાયો છે, એટલે લોકો બી જાગૃત નથી રહેતા એના અંદર। ગુનેગાર પકડવા માટે જ્યાં સુધી ફરિયાદી ભી જાગૃત નહીં થાય ત્યાં સુધી ગુનેગારો વધારે ને વધારે ક્રાઇમ કરતા રહેશે। વડોદરાના મહિલા સાંસદ, એક પોલીસ અધિકારી, પૈસાદાર વેપારી અને જાણીતા પત્રકારો, આ ગેંગ ધારાસભ્ય ઇમરાનભાઈને જ નહીં પરંતુ અન્ય લોકોને પણ ટાર્ગેટ કરી ચૂકી છે। આ ગેંગ ફેસબુક પર ડમી અકાઉન્ટ બનાવીને આઈડી હેક કરીને તમામ મિત્રોનું લિસ્ટ મેળવી લેશે અને ત્યારબાદ મોબાઈલ નંબર પર ગૂગલ પે કરાવીને નંબર બંધ કરી દે છે। સૌથી વધુ તે જાણીતા અને પ્રતિષ્ઠિત વ્યક્તિને ટાર્ગેટ કરે છે જેથી લોકો વિશ્વાસમાં આવીને પૈસા આપી દે છે। આવા મેસેજથી બચવાની સલાહ સાયબર એક્સપર્ટ શું આપે છે તે સાંભળીએ। આવું તમારું અકાઉન્ટ તમે પ્રોફાઇલ લોક કરી શકો છો કે પછી તમારી ફ્રેન્ડ લિસ્ટ લોક કરી શકો છો, અને જ્યારે પણ કોઈ પણ અમાઉન્ટનું ટ્રાન્ઝેક્શન થાય તમે એક વખત એ પર્ટિક્યુલર પર્સન સાથે ભલે 2,000 રૂપિયા હોય કે 5,000 રૂપિયા હોય એક વખત ક્રોસ ચેક કરીને તમે એને પૈસા આપો। સો એ પૈસા તમારા બચી શકે છે તમે કોઈ પર્ટિક્યુલર પર્સન, કેમ કે 2-5 હજારની અંદર અત્યારે ડિફિકલ્ટ રહેશે કે એટલું પૈસા રિકવર થઈ શકે। મારી માતા બીમાર છે, પૈસા આપો, હું હોસ્પિટલમાં દાખલ થયો છું, મને મદદ કરો, રામ મંદિર બનાવવું છે, દાન આપો, હું મુંબઈ ફસાયો છું, આર્થિક મદદ કરો, આવા તો અનેક મેસેજ તમને આવશે, પરંતુ તમને મફતની સલાહ છે, તમે કોઈના ખાતામાં પૈસા ન નાખતા, કારણ કે આવા લોકો તોડબાજ હોય છે। તમારા સગા સંબંધીને નામે કોઈ ફેસબુક પર પૈસાની માંગણી કરે તો તમે સાવધાન રહેજો, કારણ કે ગુજરાતમાં આવી રીતે અન્યને નામ પૈસા ઉઘરાવીને ગેંગ ફરી રહી છે। ફેસબુક પર ડમી અકાઉન્ટના નામે પૈસા લૂંટતી ટોળકી સક્રિય થતા સાયબર ક્રાઇમે પણ લોકોને જાગૃત રહેવાની અપીલ કરી છે। ત્યારે આ ટોળકી કોલ સેન્ટર બનાવીને ગુજરાતમાં લોકોને ટાર્ગેટ કરી રહી છે, ત્યારે આ ગેંગને પકડવા સાયબર ક્રાઇમે પણ એક્શન પ્લાન બનાવ્યો છે, ક્યારે ઝડપાશે તે કહેવું મુશ્કેલ છે। કેમેરામેન અભિષેક પંચાલ સાથે અનિતા પટણી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ।